હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ અરુકુક ગુજરાતીમાં. આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમી માટે ઠંડુ ઠંડુ લીંબુ શરબત. તો લીંબુ શરબત બનાવવા માટે આપણે એક બાઉલ લઈ લઈએ. હવે તેમાં 2 ગ્લાસ નોર્મલ પાણી નાખીશું. હવે અડધા વાટકા જેટલી ખાંડ નાખી આ રીતે ચલાવતા રહી ખાંડ ઓગાળી લઈએ. થોડી વાર પછી ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે. હવે તેમાં 2 મોટા લીંબુનો રસ કાઢી અને નાખીશું. હવે અડધી નાની ચમચી મીઠું, અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી જીરું પાવડર અને અડધી ચમચી મરી પાવડર નાખી થોડી વાર ચલાવતા રહી મિક્સ કરીશું. હવે આપણે તેમાં 2 ગ્લાસ ઠંડુ પાણી નાખી અને તેને પણ થોડી વાર ચલાવતા રહીશું. તો હવે આપણે એકદમ સારી રીતે બધું મિક્સ કરી લીધું છે અને શરબત રેડી છે. હવે એક બીજું બાઉલ લઈ લઈએ અને તેમાં આ રીતે ગરણી વડે શરબતને ગાળી લઈએ. તો આપણું લીંબુ શરબત રેડી છે. હવે આપણે તેને સર્વ કરીશું. તો સર્વિંગ પ્લેટમાં 2 ગ્લાસ મૂકી તેમાં બરફ નાખીશું અને એક ચપટી જેટલો ચાટ મસાલો નાખીશું. હવે આપણે તેમાં લીંબુ શરબત નાખીશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે ઉનાળાની ગરમી માટે થાક દૂર કરે અને એનર્જી આપે તેવું લીંબુ શરબત. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક શેર કરી દેજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.